અંકલેશ્વર શહેર તેમજ જીઆઈડીસી વિસ્તારમાં સ્થાપિત શ્રીજીની પ્રતિમાઓનું કૃત્રિમ કુંડમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. દુંદાળા દેવ શ્રી ગણેશની આરાધનાના પર્વ ગણેશ મહોત્સવની આજે પૂર્ણાહુતિ થઈ છે. 10 દિવસ ભક્તોનું આતિથ્ય માણ્યા બાદ આજ રોજ ભગવાન શ્રી ગણેશને વિદાય આપવામાં આવી હતી. અંકલેશ્વર શહેર, જીઆઈડીસી વિસ્તાર તેમજ તાલુકાના વિવિધ ગામોમાં ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી અને ઠેર ઠેર ગણેશ પંડાલોમાં શ્રીજીની પ્રતિમાઓનું સ્થાપન પણ કરાયું હતું. ત્યારે આજ રોજ અનંત ચૌદશ નિમિત્તે શહેરના રાજમાર્ગો ઉપર શ્રીજીની ભવ્ય વિસર્જન યાત્રા નીકળી હતી. ઢોલ, નગારા, નાદ તેમજ ગુલાલની છોડો વચ્ચે શ્રીજીને વિદાય આપવામાં આવી. અંકલેશ્વર શહેરમાં નગર સેવા સદન દ્વારા ગણેશ વિસર્જન માટે 3 કૃત્રિમ કુંડ નિર્માણ કરવામાં આવ્યું હતું, જેમાં શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન કરાયું. આ સમયે નગર સેવા સદનની ફાયર વિભાગની ટીમ તેમજ સ્થાનિક તરવૈયાઓને તૈનાત રાખવામાં આવ્યા હતા. તો બીજી તરફ અંકલેશ્વર જીઆઈડીસીમાં ESIC હોસ્પિટલ નજીક પણ કૃત્રિમ જળકુંડનું નિર્માણ કરાયું હતું, જેમાં શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન કરાયું. ગણેશ વિસર્જન દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચાંપતો પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો હતો. कितनी उम्मीदें बंद जाती हैं तुमसे तुम जब आते हो, अब के बरस देखें क्या दे जाते हो, क्या ले जाते हो. गणपति बाप्पा मोरिया, अगले बरस तू जल्दी आ. गणपति बाप्पा मोरिया, अगले बरस तू जल्दी आ. अपने सब भक्तों का तुमको ध्यान रहे, मेरे दुख से तुम कैसे अनजान रहे. मेरे मन मंदिर में तुम भगवान रहे, हो मेरे दुख से तुम कैसे अनजान रहे. गणपति बाप्पा मोरिया, अगले बरस तू जल्दी आ. गणपति बाप्पा मोरिया, अगले बरस तू. जाए ना.